ओके गुड मॉर्निंग मित्रों, आज लैक्चर नंबर 13। ओके चलो मित्रों, आप लास्ट लैक्चर की अंदर बधाज प्रकार दाखला बराबर लगभग जे आप जरूरी था ये मोलर वाहकता दाखला, मोलर वाहकता कोने कहवाय, मोलर वाहकता की सांद्रता साथ शू फेरफार थाय, निर्बल ने प्रबल बने प्रकार विद्युत विभाज्य मे मोलर वाहकता अने सांद्रता वच्चे शू संबंध रहेलो छे, अने निर्बल विद्युत विभाज्य माटे कोहल-रोशनो नियम, राइट। लगभग बधा ज प्रकारना टॉपिकनी आपणे चर्चा करी। हवे एनाथी आगळनो जे भाग छे ए विद्युत विभाजन। हवे जो मित्रों, अत्यार सुधीनो जे आपणो पार्ट हतो ए विद्युत रसायण हतो। विद्युत रसायण मीन्स के रासायणिक ऊर्जा विद्युत ऊर्जा में रूपांतर, बराबर। एना सिद्धांत पर आगनों जो पोर्शन हो आप भाया, पाचड़ो जो भाग है ये पाचड़ना भाग की अंदर विद्युत ऊर्जा रासायणिक ऊर्जा में रूपांतर एट के विद्युत विभाजन पर जानू। अत्यारुधी जो तभी भाया विद्युत रसायण थे, हमें जो पाचड़ो पार्ट आद्युत विभाजन आद्युत विभाजन की अंदर विद्युत रसायण करता सिद्धांत बदलाई जैसे टोटली रिवर्स एट के ऊंधो सिद्धांत अपने विद्युत विभाजन की अंदर जो। ओके तो मित्रों, आप पाचड़ो भाग है ये विद्युत विभाजन भाग है, यनी अंदर विद्युत विभाजन कोने कहवा, विद्युत विभाजनीय कोष कोने कहवा, कई कई नीपजों विद्युत विभाजन की अपने के प्रकार द्रावण की कई नीपजों मैं एना आधारित दाखलाओं की गणतरी, राइट। ये बधुज आप आ टॉपिक अंदर समझवा, तो समझी लो मित्रों। सौ पहला विद्युत विभाजनीय कोष अने तेनी उपयोगिता। विद्युत विभाजनीय कोष कोने कहेवाय अने विद्युत विभाजन कोने कहेवाय, आ आपणे सौथी पहेला समजीशुं। तो मित्रों, सौथी पहेला तो विद्युत विभाजन, विद्युत विभाजन नो सिद्धांत आवो थशे के विद्युत ऊर्जा नुं रासायणिक ऊर्जा में रूपांतर, विद्युत ऊर्जा नुं समरूपांतर रासायणिक ऊर्जा में रूपांतर, अने विद्युत ऊर्जा रासायणिक ऊर्जा में रूपांतर करवा माटे तमे जे कोष की रचना करशो ते कोष ने विद्युत विभाजन कोष कहेवाशे। कयो कोष कहेवाशे? तो विद्युत विभाजन। चलो अहीं विद्युत विभाजन कोष कोने कहीशुं आपणे, तेनी व्याख्या पण आपेली छे कि जे कोष में बाह्य स्त्रोतना वोल्टेज नो उपयोग रासायणिक प्रक्रिया करवा माटे थाय ते कोष ने विद्युत विभाजनीय कोष कहेवाशे। एटले के बारथी विद्युत प्रवाह उपयोग करी अने आपणे जे द्रावण लीधुं छे ए द्रावणमांथी रासायणिक ऊर्जा आपणे प्राप्त करीए, अथवा तो रसायण ज्यारे तमे प्राप्त करो ए कोषने कयो कोष कहीशुं आपणे? तो विद्युत विभाजन कोष कहीशुं। मित्रों, विद्युत विभाजन कोष छे, याद राखजो, विद्युत विभाजनीय कोषमां बाह्य विद्युत ऊर्जामां रासायणिक ऊर्जामां परिवर्तन करवा, एटले के आ कोषनी अंदर हमेशा आपणे तमने कयुं सिद्धांत के विद्युत ऊर्जा रूपांतर समत हशे तो रासायणिक ऊर्जा। हवे मित्रों, बीजी एक वस्तु याद राखजो, विद्युत रसायणनो कोष जे हतो ए विद्युत रसायणनो कोष हतो ए डेल्टा जी, विद्युत रसायणना कोष माटे डेल्टा जी केवो हतो? तो मैं तमने ए वखत पण कही दू के डेल्टा जी विद्युत रसायण माटे हमेशा नेगेटिव हशे, राइट। पण विद्युत विभाजन माटे ऑलवेज डेल्टा जी ए पॉजिटिव हशे, केवो हशे? पॉजिटिव, एंड के लेस देन वन हशे। के केवो हशे? तो लेस देन वन। केम? कारण के विद्युत रसायण में शुं थतुं हतुं? विद्युत रसायण में प्रक्रिया आपमेळे थती, अने हमेशा आपमेळे थती प्रक्रिया माटे डेल्टा जी नुं मूल्य हमेशा केवुं होय? तो ऋण। पण अहीं प्रक्रिया आपमेळे थती नथी एटले कम्पलसरी, अहीं आपमेळे ना थती होय एवी प्रक्रिया माटे डेल्टा जी हमेशा केवो हशे? धन हशे। अने माटे केनुं मूल्य पण केवुं हशे? तो केनुं मूल्य ग्रेटर देन वन हशे। ओके तो आप खास मित्र याद रखो, विद्युत रसायण की अंदर विद्युत विभाजन जो कोष है ये विद्युत विभाजन कोष में कम्पलसरी के ग्रेटर देन वन एंड डेल्टा जी हमेशा धन जोवा मळशे। ओके चलो, हवे मित्रों, आ विद्युत विभाजन कोष नो उपयोग क्या थे? तो
એનો જનરલ ઉપયોગ આપણે આપ્યો છે, ઘણા બધા ઉપયોગો છે, કઈક પાછળ એના ઉપયોગો પણ આવશે. તો મિત્રો એનો ઉપયોગ જનરલ ઉપયોગ આવો થશે વિદ્યુત રાસાયણિક પ્રક્રમો પ્રયોગશાળામાં અને રસાયણ ઉદ્યોગની અંદર એ ખૂબ ઉપયોગી છે. કેટલીક વિદ્યુત રાસાયણિક પ્રક્રિયાઓમાં, વિદ્યુત રાસાયણિક પ્રક્રિયાઓમાં એટલે કે દાખલા તરીકે કેટલાક સંયોજનોના ઉત્પાદન માટે, કે તમારે સોડિયમ ધાતુ મેળવવી છે બરાબર, ક્લોરિન વાયુ મેળવવો છે, હાઇડ્રોજન કે ઓક્સિજન વાયુ મેળવવા છે, અને એને તમે વિદ્યુત વિભાજનથી જ્યારે પ્રાપ્ત કરતા હોય એ વખતે વિદ્યુત વિભાજનીય કોષ એ બહુ જ અગત્યનું છે. એ જ પ્રકારે કેટલીક ધાતુઓના શુદ્ધિકરણ માટે, કેવી ધાતુઓ કે જે ધાતુઓનું નિષ્કર્ષણ આપણે કોઈ સામાન્ય રિડક્શન કરતા, બરાબર, સામાન્ય રિડક્શન કરતા કાર્બન અથવા તો કાર્બન મોનોક્સાઇડ વગેરે જેવા રિડક્શન કરતાની મદદથી આપણે જ્યારે ધાતુ પ્રાપ્ત ના કરી શકીએ એવી ધાતુઓ પ્રાપ્ત કરવા માટે પણ આનો ઉપયોગ થશે. અને કોપર જેવી ધાતુઓ કે જેની અંદર સોનું ચાંદી કે પ્લેટિનમની અશુદ્ધિ હોય, એ સોનું ચાંદી કે પ્લેટિનમની અશુદ્ધિ દૂર કરવા માટે પણ આ વિદ્યુત વિભાજનીય કોષ એ વપરાશે. ઓકે, તો મિત્રો ઔદ્યોગિક એના ઉપયોગો ઘણા બધા છે, આપણે હાલ એના ઉપયોગમાં બહુ પડતા નથી, પણ જનરલ આપણે યાદ રાખવાનો ઉપયોગ કે ધાતુઓની પ્રાપ્તિ કરવા માટે અને ધાતુઓના શુદ્ધિકરણ માટે આપણે વિદ્યુત વિભાજનીય કોષનો ઉપયોગ કરીશું. હવે મિત્રો એક સાદામાં સાદા વિદ્યુત વિભાજનીય કોષની રચના તમને આપેલી છે. અહીં એક સાદામાં સાદો વિદ્યુત વિભાજનીય કોષ છે. ચલો, સાદામાં સાદો વિદ્યુત વિભાજનીય કોષ તે કોપરના શુદ્ધિકરણનો કોષ બનાવે છે. મિત્રો કોપર ધાતુ છે, એ કોપર ધાતુનું જ્યારે તમે નિષ્કર્ષણ કરતા હોય એ વખતે એ કોપર ધાતુની અંદર ઘણી બધી અશુદ્ધિઓ, સોનું ચાંદી પ્લેટિનમ બરાબર, સોડિયમ આયન મેગ્નેશિયમ, આ બધી અશુદ્ધિઓ એ એની અંદર જોવા મળે છે. હવે આ જે અશુદ્ધિઓ છે એ અશુદ્ધિઓ એ નોર્મલ જે રિડક્શન કરતા હોય છે, દાખલા તરીકે કાર્બન ZN કાર્બન મોનોક્સાઇડ, આવા જે રિડક્શન કરતા પદાર્થો છે એ રિડક્શન કરતા પદાર્થોથી આ અશુદ્ધિઓ છે દૂર કરી શકાતી નથી. તો પછી કોપરમાંથી મારે શુદ્ધ કોપર પ્રાપ્ત કરવું હોય તો કમ્પલસરી એના માટે વિદ્યુત વિભાજનીય કોષની પદ્ધતિનો જ ઉપયોગ કરવામાં આવશે. ચલો, હવે કેવી રીતે આ કોપરના શુદ્ધિકરણ માટે આપણે વિદ્યુત વિભાજન કોષની રચના કરીશું? તો એ કોપરના શુદ્ધિકરણ માટે જે તમે વિદ્યુત વિભાજનીય કોષની રચના કરો તે કોષને સાદામાં સાદો વિદ્યુત વિભાજનીય કોષ કહેવામાં આવે છે. દાખલા તરીકે જુઓ કેવી રીતે રચના થશે. તો જુઓ, સૌથી સાદો વિદ્યુત વિભાજનીય કોષ એ કોપર સલ્ફેટના જલીય દ્રાવણમાં ડુબાડેલી બે કોપરની પટ્ટીઓ ધરાવે છે. સમજી લો રચના કેવી રીતે થશે. તો એક પાત્ર લેવાનું, એ પાત્રની અંદર કોપર સલ્ફેટનું જલીય દ્રાવણ ભરવાનું. એ કોપર સલ્ફેટના જલીય દ્રાવણની અંદર બે પટ્ટીઓ મૂકવાની. એ બે પટ્ટીઓ, બંને પટ્ટીઓ કોપરની જ હોય, પણ એ બે પટ્ટીઓ પૈકી એક પટ્ટી અશુદ્ધ કોપરની મૂકવાની અને બીજી પટ્ટી શુદ્ધ કોપરની મૂકવાની, રાઈટ. એ બંને પટ્ટીઓને બે બાજુ બે સુવાહક તાર વડે જોડી અને બેટરીના બે ધ્રુવો સાથે, એક ધન ધ્રુવ સાથે અને બીજાને ઋણ ધ્રુવ સાથે તમારે જોડી દેવાની. ધન ધ્રુવ અને ઋણ ધ્રુવ સાથે જોડ્યા પછી તમારે એમાંથી વિદ્યુત પ્રવાહ પસાર કરવો. હવે બરાબર સમજો, એટલે જો એ પ્રકારે આપણે કોપર સલ્ફેટના પાત્રની અંદર બે કોપરની પટ્ટીઓ ગોઠવી દીધી. બંને કોપરની પટ્ટીઓ પૈકી એક અશુદ્ધ કોપરની પટ્ટી જે શાના તરીકે વર્તે, એનોડ તરીકે વર્તે, અને બીજી શુદ્ધ કોપરની પટ્ટી જે કેથોડ તરીકે વર્તે છે. હવે મિત્રો આપણે આગળ પણ ભણ્યા હતા કે હંમેશા જે એનોડ તરીકે વર્તે એનું હંમેશા શું થાય, તો ઓક્સિડેશન થાય. એનોડ ધ્રુવ ઉપર ઓક્સિડેશન થશે. હવે અહીં એનોડ ઉપર ઓક્સિડેશન થવાના કારણે એનોડ ધ્રુવ છે, એ એનોડ ધ્રુવ ઉપર મૂકેલી પટ્ટી છે એનું ધાતુમાંથી શામાં રૂપાંતર થતું જશે, તો આયર્નમાં. એટલે કે એનોડ ઉપર મૂકેલી કોપરની ધાતુ છે, કોપરની પટ્ટી છે, એ ધીરે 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 ઓગળતી જશે અને એ કોપર ધાતુમાંથી કોપર આયનમાં દ્રાવણની અંદર જશે, રાઈટ. સેમ ટાઈમે કેથોડ પર મૂકેલી કોપરની પટ્ટી, કેથોડ પર મૂકેલી કોપરની પટ્ટી ઉપર રિડક્શન પ્રક્રિયા થશે, એ શુદ્ધ કોપરની પટ્ટી હશે.
એ શુદ્ધ કોપરની પટ્ટીની સપાટી પર રિડક્શન પ્રક્રિયા થશે અને રિડક્શન પ્રક્રિયા થવાના કારણે દ્રાવણમાં રહેલા Cu2+ આયનનું રૂપાંતર સામાં થશે તો Cu ધાતુમાં થશે અને Cu ધાતુમાં થવાના કારણે Cu2+ આયન Cu ધાતુમાં રૂપાંતર પામી અને ક્યાં જમા થશે તો કેથોડ ઉપર રહેલી કોપરની પટ્ટી ઉપર જ્યારે અશુદ્ધિઓ છે દાખલા તરીકે Ag Au કે પ્લેટિનમની અશુદ્ધિ એ બધી અશુદ્ધિઓ એ પાત્રના તળિયે નીચે એનોડ પંક તરીકે આપણે એને એનોડ પંક કહીશું પંક એટલે કાદવ બરાબર એનોડનો કાદવ એટલે કે એનોડ પંક તરીકે એ પાત્રના તળિયે પડી રહેશે અશુદ્ધિ નીચે રહેશે અને શુદ્ધ કોપર છે એ કેથોડ ઉપર જમા થશે તો આ જે કોષ છે આ કોષને વિદ્યુત વિભાજનીય કોષ તરીકે આપણે ઓળખીશું તો જો અહીંયા જ આપણે સમજાવ્યું છે કે આ બંને એનોડ અને કેથોડ તરીકે વર્તે ત્યાર પછી અશુદ્ધ કોપરની પટ્ટીનું એનોડ ઉપર ઓક્સિડેશન થાય ઓક્સિડેશન પ્રક્રિયા Cu સોલિડમાંથી Cu2+ એક્વિયસ વત્તા બે ઇલેક્ટ્રોન દૂર થાય ઓક્સિડેશન પ્રક્રિયાથી સેમ શુદ્ધ કોપરની પટ્ટી એનું કેથોડ તરીકે વર્તે અને કેથોડ તરીકે વર્તે ત્યારે એનું રિડક્શન થશે જો રિડક્શન થવાના કારણે Cu2+ આયન એ નિક્ષેપિત એટલે જમા થશે એટલે Cu2+ વત્તા બે ઇલેક્ટ્રોન ગિવ્સ Cu સોલિડ ત્યાં રિડક્શન હવે આ પ્રમાણે અહીંથી ઓક્સિડેશન થાય અને રિડક્શન થાય એટલે કોપર છે એ અશુદ્ધ કોપરમાંથી શુદ્ધ કોપરમાં રૂપાંતર થઈ જશે અને જે અશુદ્ધિઓ છે ક્યાં પડી જશે તો પાત્રના તળિયે આમ વિદ્યુત વિભાજનીય કોષ દ્વારા અશુદ્ધ કોપરનું શુદ્ધ કોપરમાં રૂપાંતર રાઈટ તો મિત્રો આ પ્રમાણે અશુદ્ધ કોપરનું શુદ્ધ કોપરની અંદર આપણે રૂપાંતર કરી શકીશું તો મિત્રો કહેવાનો મતલબ આ જે કોષ છે આ કોષ છે આ કોષને વિદ્યુત વિભાજનીય કોષ તરીકે ઓળખીશું અને આ વિદ્યુત વિભાજનીય કોષ છે એ સાદામાં સાદો વિદ્યુત વિભાજનીય કોષ કહેવાશે આના સિવાય પણ આપણે આગળ પણ તમે દસમા ધોરણની અંદર પણ આપણે ભણ્યા છીએ પાણીનું વિદ્યુત વિભાજન વિદ્યુત વિભાજન કોષની અંદર આપણે પાણીનું વિદ્યુત વિભાજન કરતા હતા એમાંથી એનોડ ઉપર ઓક્સિજન અને કેથોડ ઉપર હાઇડ્રોજન વાયુ પ્રાપ્ત થતો હતો આ પણ વિદ્યુત વિભાજન કોષની એક પ્રક્રિયા છે બરાબર અને એ પણ સાદો વિદ્યુત વિભાજનીય કોષ આપણે કહી શકીએ છીએ તો મિત્રો આ પ્રમાણે વિદ્યુત વિભાજન કોષની અંદર શોર્ટમાં એવું કહી શકાય કે વિદ્યુત પ્રવાહ પસાર થવાના કારણે આપણને રસાયણો પ્રાપ્ત થશે અહીં તમને કોપર ધાતુ પ્રાપ્ત થઈ એટલે રસાયણ પ્રાપ્ત થશે એટલે વિદ્યુત પ્રવાહ પસાર કરવાનો અને રાસાયણિક પ્રક્રિયાના અંતે આપણને નિપજ મળે માટે આ કોષને વિદ્યુત વિભાજનીય કોષ કહેવાય એ પણ યાદ રાખજો આ કોષમાં હંમેશા ડેલ્ટા જીનું મૂલ્ય ગ્રેટર દેન 0 હશે પ્રક્રિયા કદી પણ આપમેળે થશે નહીં ઓકે તો ચલો આટલી વસ્તુ પહેલાં વિદ્યુત વિભાજન કોને કહેવાય વિદ્યુત વિભાજનીય કોષ કોને કહેવાય આટલી વસ્તુ પહેલાં તમને ખબર પડવી જોઈએ ચલો મિત્રો હવે આ વિદ્યુત વિભાજનીય કોષ માટે આપણે જે વિદ્યુત પ્રવાહ પસાર કરીએ છીએ એ વિદ્યુત પ્રવાહ પસાર થતો વિદ્યુત પ્રવાહ અને તમને મળતી નિપજ આ બંને વચ્ચેનું રિલેશન સૌથી પહેલાં ફેરાડે નામના વૈજ્ઞાનિકે આપ્યું અને એ ફેરાડે નામના વૈજ્ઞાનિકે એ જે એમનો અભ્યાસ હતો એ અભ્યાસના આધારે એમણે પોતાના નિયમો કર્યા તો સૌથી પહેલાં ફેરાડેના નિયમો શું છે કેવી રીતે તમે આ વિદ્યુત વિભાજનીય કોષમાંથી વિદ્યુત પ્રવાહ પસાર કરવાથી જે નિપજ મળે છે એની ગણતરી કરી શકો આ બધી જ ફેરાડે નામના વૈજ્ઞાનિકે આપણને સમજ આપી છે તો મિત્રો સમજો પહેલાં માઇકલ ફેરાડે નામના વૈજ્ઞાનિકે સૌ પ્રથમ વિદ્યુત વિભાજનના નિયમો રજૂ કર્યા ચલો એનો પ્રથમ નિયમ બે નિયમો એને રજૂ કર્યા એક પ્રથમ નિયમ છે અને બીજો દ્વિતીય નિયમ છે પ્રથમ નિયમ શું કહે છે તો વિદ્યુત પ્રવાહને કારણે વિદ્યુત વિભાજન દરમિયાન કોઈ પણ વિદ્યુત ધ્રુવ પર થતી પ્રક્રિયાથી નિપજતા પદાર્થોનો જથ્થો વિદ્યુત વિભાજનીય કોષમાંથી પસાર થતા વિદ્યુતના જથ્થાના સમપ્રમાણમાં છે સમજી લો શું કહેવા માંગે છે કે વિદ્યુત પ્રવાહના કારણે તમારા વિદ્યુત વિભાજન કોષમાંથી કોઈ પણ વિદ્યુત ધ્રુવ પર થતી પ્રક્રિયાથી નિપજતા પદાર્થોનો જથ્થો દાખલા તરીકે કોપર સલ્ફેટના દ્રાવણમાંથી વિદ્યુત પ્રવાહ પસાર કર્યો તો એ કોપર સલ્ફેટના દ્રાવણમાંથી આપણને જે નિપજ મળી એટલે કે કોપર જે ધાતુ મળી એ કોપર ધાતુનો જથ્થો
विद्युत विभाजनीय, विद्युत विभाजनीय એટલે આપણું જે દ્રાવણ છે તે विद्युत विभाजनीय માંથી પસાર થતા વિદ્યુતના જથ્થાના સમપ્રમાણમાં તમે કેટલો વિદ્યુતનો જથ્થો પસાર કરો છો એના સમપ્રમાણમાં તમને નિપજ મળશે। એનો મતલબ એ કે જો વિદ્યુતનો જથ્થો વધુ પસાર કરો તો નિપજ પણ વધુ મળશે, વિદ્યુતનો જથ્થો ઓછો પસાર કરો તો નિપજ પણ કેવી મળશે તો ઓછી મળશે। તો એ પ્રમાણે દાખલા તરીકે આપણે W આ વિદ્યુત સોરી આ તમને જે પદાર્થ મળે છે એ પદાર્થનું વજન કહીએ અને ક્યુ એ વિદ્યુતનો જથ્થો લઈએ તો W ચલે છે ક્યુ। જો W બરાબર નિપજનું દળ આપણે ગ્રામમાં અને વિદ્યુતનો જથ્થો જેના આપણે કુલમમાં લઈએ તો તમને W ચલે છે ક્યુ, એટલે કે વિદ્યુતનો જથ્થો એ તમને પ્રાપ્ત થતા વિદ્યુત જે પદાર્થ છે એ પદાર્થના દળના સમપ્રમાણની અંદર આપણને આ જથ્થો જે પ્રાપ્ત રાઈટ। આ પ્રથમ નિયમ છે। દ્વિતીય નિયમ શું કહે છે? દ્વિતીય નિયમ શું કહે છે આપણને કે વિદ્યુત વિભાજનીય દ્રાવણમાંથી વિદ્યુતનો સમાન જથ્થો પસાર કરતો મુક્ત થયેલા જુદા જુદા પદાર્થોના જથ્થાઓ તેમના રાસાયણિક તુલ્ય ભારોના સમપ્રમાણમાં ઓગત્યનો નિયમ છે કે દાખલા તરીકે તમે ત્રણ કે ચાર વિદ્યુત રાસાયણિક કોષ એકી સાથે તમે જોડ્યા વિદ્યુત વિભાજનીય કોષ, દાખલા તરીકે મેં CuSO4નો વિદ્યુત વિભાજનીય કોષ રચ્યો, NiOH2નો રચ્યો અથવા NiCl4નો રચ્યો, NiCl2નો રચ્યો, પાણીનો વિદ્યુત વિભાજનીય કોષ રચ્યો, MgCl2નો રચ્યો, તો એ દરેકમાંથી સમાન વિદ્યુતનો જથ્થો પસાર કરો બધાને સિરીઝમાં ગોઠવી કાઢો, કોપર સલ્ફેટ MgCl2 NiCl2 બરાબર આવા ત્રણ ચાર કોષ હું રચી અને એ બધામાંથી સમાન વિદ્યુતનો જથ્થો પસાર કરું તો દરેક કોષની અંદર કેટલી નિપજ મળશે? તો દરેક કોષની અંદર નિપજનું મૂલ્ય જે તે વિદ્યુત વિભાજનની અંદર જે તમારું વિદ્યુત ધ્રુવ હોય અથવા તો જે દ્રાવણ તમે લીધું છે એ દ્રાવણના તુલ્ય ભારના સમપ્રમાણ, તુલ્ય ભારના સમપ્રમાણમાં એટલે દાખલા તરીકે કોપર સલ્ફેટના દ્રાવણની અંદર બે ઇલેક્ટ્રોનનો ફેરફાર થાય તો બે ઇલેક્ટ્રોનનો ફેરફાર થાય એનો મતલબ શું? તો કોપરનું આણ્વીય દળ સોરી પરમાણ્વીય દળ ભાગ્યા બે એટલો જથ્થો મને કોપર સલ્ફેટના દ્રાવણમાંથી કોપર બને, બાજુમાં મેગ્નેશિયમ સલ્ફેટનું દ્રાવણ બનાવ્યું હોય તો મેગ્નેશિયમ સલ્ફેટમાં Mg2+ એટલે બે ઇલેક્ટ્રોનનો ફેરફાર થાય તો એમાં પણ મેગ્નેશિયમનું પરમાણ્વીય દળ ભાગ્યા બે એટલે કે 12 ગ્રામ જથ્થો મને પ્રાપ્ત થાય। એ પ્રમાણે મેં જેટલા પણ વિદ્યુત વિભાજનીય કોષ ગોઠવ્યા હોય એ તમામ વિદ્યુત વિભાજનીય કોષમાં જે તમારો ધાતુ આયન હોય એ ધાતુ આયનના તુલ્ય ભાગ જેટલું મને વજન પ્રાપ્ત થશે રાઈટ। એટલે આને સિમ્બોલિક રિપ્રેઝન્ટેશન કરવું હોય તો W ચલે છે EQ, એટલે કે તમને એ વજન છે એ કોના જેટલું? તો તુલ્ય દળ જેટલું, એ વજન કોના જેટલું મળશે? તુલ્ય દળ જેટલું આપણને પ્રાપ્ત થશે। તો આ પ્રમાણે બંને નિયમો છે એ બંને નિયમો ખાસ આપણી ગણતરી માટે બહુ અગત્યના છે। ચલો હવે મિત્રો આ જે નિયમો છે આ નિયમોનો ઉપયોગ કરી અને જ્યારે તમારે વિદ્યુતનો જથ્થો કેટલો પસાર કરવો અને એના આધારે તમને કેટલો જે પદાર્થ મળશે એ પદાર્થની ગણતરી કરવી હોય તો તમારે સૌથી પહેલાં એ વિદ્યુતનો જથ્થો કેટલો પાસ થાય છે એ આપણે ગણવો પડે। હવે શરૂઆતની અંદર જ્યારે આ વિદ્યુત વિભાજનીય કોષની શરૂઆત થઈ એ વખતે આપણી જોડે એક કન્ટિન્યુઅસ વિદ્યુતનો સ્ત્રોત નહોતો એટલે એટલા માટે એ વખતે કુલોમીટરનો ઉપયોગ કરવામાં આવતો, કુલોમીટર એટલે કુલમ વિદ્યુત ભાર કેટલો પસાર થયો માપવા માટેનું સાધન હતું અને એના આધારે પછી વિદ્યુતનો જથ્થો નક્કી થયો સોરી પદાર્થનો જથ્થો નક્કી થતો હતો। પણ હાલની તારીખમાં આપણી જોડે એવા સોર્સ છે કે જે કન્ટિન્યુઅસ વિદ્યુત પ્રવાહ પસાર કરી શકીએ અને માટે આજની તારીખમાં કોઈપણ વિદ્યુત વિભાજનીય કોષમાંથી કેટલી નિપજ મળશે એની ગણતરી આપણે કરી શકીએ છીએ। તો ચલો એની ગણતરી કરવા માટે સૌથી પહેલાં તો વિદ્યુતનો જથ્થો કેટલો પસાર કરવો એ આપણે ગણી શકીએ। તો પહેલાં તો એ કેવી રીતે ગણી શકીએ? તો અહીં જુઓ વિદ્યુત વિભાજન કોષમાંથી પસાર થતા વિદ્યુતના જથ્થાની ગણતરી કઈ રીતે થશે? આ સૂત્ર છે આપણું Q = I×T। આ સૂત્રની મદદથી આપણે કેટલો જથ્થો પસાર કરીએ છીએ એ જથ્થો પહેલાં તો આપણે ગણી શકીએ
तो चलो क्यू बराबर आई इंटू टी, जो आई बराबर शू है तो विद्युत प्रवाह एम्पियर में, टी बराबर समय सेकंड में, ने क्यू शू है तो विद्युत नो जत्थो क्या एकम में, तो कूलम्ब एकम, क्या एकम में, कूलम्ब एकम में। तो आ प्रमाण आप के विद्युत नो जत्थो पसार करे एनी गणतरी क्यू बराबर आई इंटू टी वे आप करी शकी। चलो हवे मित्रों क्यू बराबर आई इंटू टी ना आधार केटलो विद्युत प्रवाह तमे पसार करो, ए विद्युत प्रवाह अथवा तो एने इलेक्ट्रॉन ना संदर्भ में गणवो हो तो केवी रीते गणी शकाय। तो जो आ जे विद्युत नो जत्थो छे ए विद्युत नो जत्थो ऑक्सीडेशन अथवा तो रिडक्शन प्रक्रिया, ऑक्सीडेशन के रिडक्शन प्रक्रिया माटे जरूरी विद्युत ना जत्था नो आधार विद्युत ध्रुव પ્રક્રિયાની તત્વયોગી મિતિ પર રહે છે। ઇટ મીન્સ કે એવું નથી કે ભાઈ બધી જ પ્રક્રિયાઓમાં સમાન વિદ્યુતનો જથ્થો પસાર કરવો, એ તમે જે દ્રાવણ લીધું છે અથવા તો તમારો જે ધાતુ આયન આપણે ધાતુ આયનમાંથી ધાતુમાં રૂપાંતર કરવું છે એની તત્વયોગ મિતિ ઉપર વિદ્યુતનો જથ્થો એ આધાર રાખે છે। એટલે કે એક ઇલેક્ટ્રોન, એક મોલ ઇલેક્ટ્રોનની જરૂર છે, બે મોલ ઇલેક્ટ્રોનની જરૂર છે કે ત્રણ મોલ ઇલેક્ટ્રોનની જરૂર છે, કેટલા ઇલેક્ટ્રોનની જરૂર છે એના આધારે આપણે આની અંદર વિદ્યુતનો જથ્થો પસાર કરવો પડે। એવું નહીં કે બધાની અંદર સરખો વિદ્યુતનો જથ્થો પસાર કરો। દાખલા તરીકે જો, દાખલા તરીકે એજી પ્લસ છે, હવે દ્રાવણમાંથી એજી પ્લસમાંથી મારે એજીમાં રૂપાંતર કરવું છે, એજી ધાતુમાં, તો મારે એક જ ઇલેક્ટ્રોન એટલે કે એક મોલ ઇલેક્ટ્રોનની જરૂર પડશે। એ જ પ્રકારે એમજી ટુ પ્લસ છે, એને મારે એમજીમાં કન્વર્ટ કરવો છે તો મારે બે મોલ ઇલેક્ટ્રોનની જરૂર પડશે। એએલ થ્રી પ્લસ, એને મારે એએલમાં રૂપાંતર કરવું છે તો ત્રણ મોલ ઇલેક્ટ્રોનની જરૂર પડશે। તો એ પ્રમાણે એનો આધાર તમારા જે તે ધાતુ આયનમાં કેટલા ઇલેક્ટ્રોનની જરૂર છે એની તત્વયોગ મિતિ પર રહેલો છે। ઓકે, તો આ પ્રમાણે આપણે કેટલા ઇલેક્ટ્રોનની જરૂર છે એનો આધાર આ ધાતુ આયનની તત્વયોગ મિતિ પર રહેલો છે। ચલો હવે અહીં એક મોલ ઇલેક્ટ્રોન કે બે મોલ ઇલેક્ટ્રોન, હવે એક મોલ ઇલેક્ટ્રોન એટલે કેટલો વિદ્યુતનો જથ્થો કે બે મોલ ઇલેક્ટ્રોન એટલે કેટલો વિદ્યુતનો જથ્થો આપણ તમારે ગણતરી કરવો પડશે। તો મિત્રો જો એક ઇલેક્ટ્રોન પરનો વિદ્યુતનો જથ્થો કેટલો અથવા એનો વીજભાર કેટલો, તો આપણે આગળ ભણેલા છીએ 1.621 × 10⁻¹⁹ કુલમ, આટલો એક ઇલેક્ટ્રોન પરનો વિદ્યુતનો જથ્થો છે, સમજજો બરાબર। તો હવે આપણે એક મોલ ઇલેક્ટ્રોનની જરૂર છે, તો એક મોલ ઇલેક્ટ્રોન પરનો વિદ્યુતનો જથ્થો કેટલો થાય, તો એક મોલ એટલે કેટલા 6.022 × 10³³ ગુણ્યા એક ઇલેક્ટ્રોન પરનો વીજભાર કેટલો હતો, તો 1.602, આપણે આ એકને ગણતરીમાં લેતા નથી, ગુણ્યા 10⁻¹⁹, તો એ બંનેનો ગુણાકાર થશે 96487 કુલમ પ્રતિ મોલ, જેને આપણે ઘણી વખતે 96500 પણ લઈએ છીએ, ગણતરીમાં સરળતા રહે એટલા માટે 96487 કુલમ મોલ ઇન્વર્સને 96500 કુલમ પણ આપણે કહીએ છીએ। તો આ વિદ્યુતના જથ્થાને એક ફેરાડે તરીકે ઓળખવામાં આવે છે, યાદ રાખજો। આ એક મોલ, આ કોના બરાબર, આ કોનો જથ્થો છે વિદ્યુતનો, એક મોલ ઇલેક્ટ્રોન, અહીંયા એક ઇલેક્ટ્રોન લખ્યું છે, એના મોલ કેટલા ગણવાના, એક, તો આને એક ફેરાડે કહેવાય, કેટલા કહેવાય, એક ફેરાડે, આને કેટલા ફેરાડે કહેવાય, તો બે ફેરાડે, એટલે કે એક મોલ બરાબર એક ફેરાડે, બે મોલ બરાબર બે ફેરાડે, તો એક મોલ ઇલેક્ટ્રોન પર રહેલા વિદ્યુતના જથ્થાને એક ફેરાડે કહેવામાં આવે છે, અને એક ફેરાડે બરાબર કેટલું મૂલ્ય, તો 96500 એક્ઝેક્ટ મૂલ્ય આટલું થાય, 96487, પણ આપણે સરળતા રહે ગણતરીમાં એટલા માટે શોર્ટમાં આપણે મૂલ્ય શું લઈએ છીએ એનું, 96500, રાઈટ। જનરલ આપણે કોઈ પણ તત્વયોગ મિતિ લખીએ તો આપણે આને લખી શકીએ કે એમ એન પ્લસ પ્લસ એન ઇલેક્ટ્રોન ગિવ્સ 1/n, રાઈટ। તમને કોઈ પણ ધાતુ આયનમાંથી એન ઇલેક્ટ્રોન પસાર કરો તો 1/n મોલ જેટલી ધાતુ તમને પ્રાપ્ત થશે, એ જનરલ સૂત્ર આપણે લખીએ છીએ। જો કે દાખલાઓની ગણતરી કરશો તો તમને ખબર પડી જશે કે ભાઈ કેવી રીતે આપણે એની ગણતરી કરીશું। ઓકે મિત્રો, આ પ્રમાણે વિદ્યુત વિભાજનીય કોષ કોને કહેવાય, ફેરાડેના નિયમો શું છે, ફેરાડે કોને કહેવાય, ફેરાડેનું મૂલ્ય શું થશે, આ બધી જ મેટર આ બેઝિક વસ્તુ છે, આના જે દાખલા હશે આના રિલેટેડ જ હશે, આ આવડશે તો જ દાખલા આવશે। તો આ પ્રમાણે પહેલાં તો આટલી વસ્તુ ક્લિયર કમ્પલસરી કરો।
राइट। ओके मित्रों, एना पछीनो आपणो अगत्यनो मुद्दो छे विद्युत विभाजन ने निपजवो। हवे मित्रों आपणे विद्युत विभाजन समझ्या, फेराडेना नियमो समझ्या, हवे आ विद्युत विभाजन थी तमने केवा प्रकारनी निपजो बनशे अथवा तो केवा प्रकारनी निपजो मळशे, ए निपजोनो आधार कोना उपर रहेशे, ए निपजो मळशे दरमियान थती एनोड अने कैथोड उपरनी प्रक्रियाओ केवी हशे, आ बहु अगत्यनी वस्तु छे। केम? એટલે આના રિલેટેડ તમને દાખલાઓ આવશે। જો તમને અહીં એનોડ અને કેથોડ ઉપર થતી પ્રક્રિયાઓ આવડશે તો જ આના દાખલાઓ આપણને ખબર પડશે। તો મિત્રો ખાસ સમજી લેજો। ચલો અહીં સૌથી પહેલા વિદ્યુત વિભાજનથી પ્રાપ્ત થતી નિપજો, આ નિપજોનો આધાર કોના ઉપર છે પહેલા તો જો વિદ્યુત વિભાજનની નિપજોનો આધાર વિદ્યુત વિભાજિત પદાર્થના સ્વભાવ ઉપર અને ઉપયોગ કરેલા વિદ્યુત ધ્રુવ ઉપર। मित्रों जो तमे विद्युत विभाजन दरमियान भले द्रावण तमारु एनाए छे छतो पण एनाए द्रावण में जो विद्युत ध्रुवो तमे बदली नाखो तो तमने प्राप्त थती निपजो बदली जशे। प्राप्त थती निपजो शुं थशे? बदली जशे। इवन जो तमे प्राप्त थती वपराता विद्युत ध्रुव एक ना एक राखो अने विद्युत विभाजन कोषनुं द्रावण बदली नाखो, द्रावण बदली नाखो एटले जो तमे द्रावणनी सांद्रता बदली नाखो तो पण तमारा विद्युत विभाजन कोषनी अंदर निपजो है ये निपजो है बदली जैसे। एट विद्युत विभाजन कोष में प्राप्त थती निपजो आधार कई कई बाबतों पर है तो पहली जो पहली विद्युत विभाजित पदार्थ स्वभाव पर, बीजी विद्युत ध्रुव पर, तेज रीते विद्युत विभाजन ने निपजो आधार विद्युत विभाजन कोष में हाजर ऑक्सीडेशन करता रिडक्शन करता स्पीसीज तेमज प्रमाणित विद्युत ध्रुव पोटेन्शियल। આ બધી બાબતો ઉપર તમને વિદ્યુત વિભાજનીય કોષમાંથી પ્રાપ્ત થતી નિપજોનો આધાર આપણને જોવા મળશે, રાઈટ। કેમ? કારણ કે જો આમાંથી તમે કોઈ પણ બદલશો તો તમારી વિદ્યુત વિભાજનની નિપજ છે એ બદલાઈ જશે, રાઈટ। એ કેટલાક ઉદાહરણ તમને આપેલા છે, ઉદાહરણ જોશો એટલે તમને ખબર પડશે। તો ચલો અહીં દાખલા તરીકે આપણે NaCl નું ઉદાહરણ લીધું છે, એનું તમને જનરલ કહી દઉં। NaCl છે એ NaCl ની તમે જો સાંદ્રતા ચેન્જ કરો, દાખલા તરીકે તમે પહેલા પીગલિત NaCl, પીગલિત NaCl એટલે NaCl ને ગરમ કરી અને સીધે સીધું એના પ્રવાહી સ્વરૂપમાં રૂપાંતર કરી દેવાનું, એમાં તમારે પાણી રેડવાનું નહીં, એને તમે ગરમ કરો એટલે NaCl પ્રવાહીમાં રૂપાંતર પામી જાય। તો એવા પીગલિત NaCl નું પહેલાં વિદ્યુત વિભાજન કરો, ત્યારબાદ એ NaCl માં પાણી નાખી એનું સાંદ્ર દ્રાવણ બનાવો, એ સાંદ્ર દ્રાવણનું વિદ્યુત વિભાજન કરો, અને ત્રીજી વખતે એ સાંદ્ર દ્રાવણ છે એને મંદ કરો અને મંદ દ્રાવણનું વિદ્યુત વિભાજન કરો, તો ત્રણેય ત્રણ વખતે આપણને એનોડ અને કેથોડ ઉપર મળતી નિપજો જુદી જુદી હશે। જો તમે પીગલિત NaCl નું વિદ્યુત વિભાજન કરશો તો તમને એનોડ ઉપર Cl2y અને કેથોડ ઉપર સોડિયમ ધાતુ મળશે। જો સાંદ્ર NaCl ના જલીય દ્રાવણનું વિદ્યુત વિભાજન કરશો તો તમને એનોડ ઉપર હંમેશા Cl2y મળશે અને કેથોડ ઉપર H2y મળશે, અને જો મંદ NaCl ના જલીય દ્રાવણનું વિદ્યુત વિભાજન કરશો તો તમને એનોડ ઉપર ઓક્સિજન અને કેથોડ ઉપર H2 મળશે। તો મિત્રો કહેવાનો મતલબ કે ત્રણેય ત્રણ વખતે દ્રાવણ NaCl નું જતું, પણ ત્રણેય ત્રણ વખતે એ NaCl ના દ્રાવણની સાંદ્રતામાં ફેરફાર થઈ ગયો, સાંદ્રતા બદલાઈ ગઈ, અને સાંદ્રતા બદલાઈ જવાના કારણે આપણને ત્રણે ત્રણ વખતે નિપજનું મૂલ્ય કેવું મળ્યું? અલગ અલગ। ઓકે, તો આપણે ત્રણે ત્રણ આપણે બે દ્રાવણો કંઈ આપેલા છે એ બંને દ્રાવણનું આપણે વિદ્યુત વિભાજન સમજી લઈએ। ચલો પીગલિત NaCl ના દ્રાવણના વિદ્યુત વિભાજનની પ્રક્રિયા સમજાવવાની છે। તો ચલો પીગલિત NaCl ના દ્રાવણનું જો તમે નિષ્ક્રિય વિદ્યુત ધ્રુવો વડે વિદ્યુત વિભાજન કરતો તમને એનોડ ઉપર, બરાબર સમજો, એનોડ ઉપર આપણને Cl2 વાયુ અને કેથોડ ઉપર Na ધાતુ, કેથોડ ઉપર શું મળશે તમને? Na ધાતુ પ્રાપ્ત થશે। આ MCQ નો પ્રશ્ન છે આયાદ। ચલો એની પ્રક્રિયા શું થશે? તો જો એનોડ ઉપર Cl- આયન, આ Cl- આયન એક ઇલેક્ટ્રોન રિમૂવ કરી અને Cl2 ગેસમાં રૂપાંતર પામશે, અહીં ઇલેક્ટ્રોન મુક્ત કર્યો માટે ઓક્સિડેશન પ્રક્રિયા થઈ,
જ્યારે એને પ્લસ આયન એક ઇલેક્ટ્રોન સ્વીકારી એને ધાતુમાં રૂપાંતર પામશે એટલે કે રિડક્શન એટલે કે એનોડ ઉપર Cl2 આવ્યું અને કેથોડ ઉપર આપણે સોડિયમ ધાતુ મળશે તમે જો કુલ પ્રક્રિયા લખશો તો NaCl એક એક ઇલેક્ટ્રોન ઉડાડો હાફ Cl2 વત્તા સોડિયમ રાઈટ તો આ પ્રકારે પીગલી કે NaCl હોય તો એનું વિદ્યુત વિભાજન જો તમારે સમજાવવું હોય તો આ પીગલી કે NaCl નું વિદ્યુત વિભાજન સમજો ચલો હવે દાખલા તરીકે NaCl ના સાંદ્ર જલીય દ્રાવણનું નિષ્ક્રિય વિદ્યુત ધ્રુવ હોય જો મારે વિદ્યુત વિભાજન કરવું છે તો શું કરું છું તો સમજો મિત્રો NaCl ના સાંદ્ર જલીય દ્રાવણનું વિદ્યુત વિભાજન કરતો એનોડ ઉપર આપણને Cl2 આવ્યું અને કેથોડ ઉપર H2 આવ્યું જેમાં દ્રાવણમાં NaOH સાંદ્ર પ્રાપ્ત થશે બરાબર ધ્યાન રાખજો એનોડ ઉપર Cl2 આવ્યું કેથોડ ઉપર H2 આવ્યું જ્યારે દ્રાવણની અંદર તમને NaOH પ્રાપ્ત થશે હવે અહીં જો અહીં દ્રાવણ NaCl છે પણ અહીં કેવું હતું પીગલી NaCl એમાં પાણી નહોતું જ્યારે અહીં આપણે જલીય દ્રાવણ બનાવ્યું એનો મતલબ અહીં આપણે પાણી રેડ્યું તો પાણી રેડ્યું હોવાના કારણે અહીં તમને Cl2 H2 અને NaOH પ્રાપ્ત થશે ઓકે હવે જો મિત્રો કેવી રીતે આપણને મળે છે એ ખાસ સમજાવવાનું છે તો ચલો પહેલા આપણે કેથોડ ઉપર થતી પ્રક્રિયા સમજાવવાની હવે જો અહીં કેથોડ ઉપર બે પ્રક્રિયાઓની શક્યતાઓ છે કઈ બે પ્રક્રિયાઓની તો જો કેથોડ ઉપર થતી પ્રક્રિયાઓ વચ્ચે હરીફાઈ થાય પહેલી પ્રક્રિયા કે આપણે NaCl છે એટલે Na પ્લસ આયન છે એનું પણ રિડક્શન પોસિબલ છે બીજી પ્રક્રિયા H પ્લસ કારણ કે આપણે દ્રાવણ જલીય દ્રાવણ લીધું છે એટલે જલીય દ્રાવણની અંદર પાણી પાણીમાં H પ્લસ અને OH માઇનસ બે આયનો હોય તો એમાંથી H+ આયન છે એ H+ આયન નું રિડક્શન પણ થઈ શકે એટલે અહીં બે પોસિબિલિટી છે Na+ નું પણ રિડક્શન શક્ય છે અને H+ નું પણ રિડક્શન શક્ય છે પણ બંનેના તમે જો રિડક્શન પોટેન્શિયલ ની વેલ્યુ જુઓ તો Na+ ની રિડક્શન પોટેન્શિયલ ની વેલ્યુ -2.71 જ્યારે H2 ની H+ ની કેટલી તો 0.1 છે હવે આપણે જાણીએ છીએ કે રિડક્શન કોનું થાય તો જેના રિડક્શન પોટેન્શિયલ નું વેલ્યુ વધુ હોય એનું રિડક્શન થાય તો આ બંનેમાંથી કોનું રિડક્શન પોસિબલ છે તો H+ રાઈટ તો આ બંનેમાંથી H+ નું રિડક્શન થશે અને માટે આ પ્રક્રિયા છે એ જ કેથોડ ઉપર થશે આ પ્રક્રિયા શક્ય રાઈટ તેથી E0 સેલના વધારે મૂલ્ય ધરાવતી પ્રક્રિયા પસંદગી પામે છે અને તેથી વિદ્યુત વિભાજન દરમિયાન કેથોડ ઉપર હંમેશા H+ એક્વિયસ પ્લસ ઇલેક્ટ્રોન ગિવ્સ H2 આ પ્રક્રિયા જ પોસિબલ થશે આ પ્રક્રિયા કેથોડ ઉપર થઈ શકશે ઓકે તો મિત્રો કેથોડ ઉપર આપણે શા માટે H2 આવી મળે છે એનું રીઝન છે હવે બરાબર સમજો અહીં કેથોડ ઉપર H2 તો મળે છે પણ અહીં આ H+ આવ્યો ક્યાંથી તો એ H+ પાણીમાં રહેલા H2O ના વિભાજનથી આપણને પ્રાપ્ત થયું છે એટલે જો એ H+ H2O ના વિયોજનથી મળ્યો છે તો H2 નું તમે વિયોજન કરાવો એટલે H+ અને OH- મળ્યું તો હવે આ OH- પણ તમારા દ્રાવણમાં હાજર હશે તો હવે તમને કેથોડ ઉપર કુલ પ્રક્રિયા કઈ મળશે તો આ બંનેનો સરવાળો કરો એટલી તો ચલો આ બંનેનો સરવાળો કરો તો બંને બાજુથી સોરી અહીં બંને બાજુથી H+ H+ રિમૂવ થઈ જાય આ H+ જાય H+ જાય તો H2 પ્લસ ઇલેક્ટ્રોન ગિવ્સ H હાફ H2 પ્લસ OH માઇનસ રાઈટ તો તમારી કેથોડ ઉપર આ પ્રક્રિયા છે એ થશે ઓકે તો કેથોડ ની પ્રક્રિયા ફાઇનલ થઈ ચલો મિત્રો એનોડ ઉપર શું થશે હવે જો એનોડ ઉપર પણ બે શક્યતાઓ છે કઈ બે શક્યતાઓ તો એનોડ ઉપર પણ જો અહીં NaCl માં Cl- પણ છે તો Cl- પણ ઓક્સિડેશન પામશે અને H2O માં ઓક્સિજન પણ છે એટલે ઓક્સિજન પણ ઓક્સિડેશન પામી શકે છે બે શક્યતાઓ છે પણ જો Cl- નું જ્યારે ઓક્સિડેશન થાય એ વખતે રિડક્શન પોટેન્શિયલ ની વેલ્યુ 1.36 વોલ્ટ છે જ્યારે પાણીનું ઓક્સિજનનું પાણીમાંથી ઓક્સિડેશન થાય ત્યારે એના રિડક્શન પોટેન્શિયલની વેલ્યુ 1.23 વોલ્ટ છે હવે જો હવે નિયમ પ્રમાણે જેના રિડક્શન પોટેન્શિયલની વેલ્યુ વધુ હોય એનું રિડક્શન થાય અને જેના રિડક્શન પોટેન્શિયલની વેલ્યુ ઓછી હોય એનું શું થાય ઓક્સિડેશન થાય એટલે ખરેખર
ઈ0 સેલના આધારે જો તમે જોવા જશો તો ઓક્સિજન છે એ ઓક્સિજન છે ઓક્સિજનનું ઓક્સિડેશન થયું પરંતુ આ ઓક્સિજનના ઓક્સિડેશનની પ્રક્રિયા એટલી બધી ધીમી છે કે એ પ્રક્રિયા થવા માટે તમારે ઓવર વોલ્ટેજ આપવો પડે વધારાનો વોલ્ટેજ આપવો અને વધારાનો વોલ્ટેજ આપવો પડે માટે કુદરતી રીતે એ પ્રક્રિયા શક્ય નથી એના કરતો આ પ્રક્રિયા સરળતાથી થાય ભલે એના ઓક્સિડેશન રિડક્શન પોટેન્શિયલની વેલ્યુ વધુ છે પણ આની કમ્પેરમાં આ પ્રક્રિયા સરળતાથી થતી હોવાના કારણે એનોડ ઉપર આ પ્રક્રિયાની જગ્યાએ આ પ્રક્રિયા વધુ પસંદ કરવામાં આવે છે ઓકે એટલે જો પ્રક્રિયા નંબર 4 ની સાપેક્ષમાં પ્રક્રિયા નંબર 3 છે એ વધારે પસંદ કરવામાં આવશે એટલે જો અહીં પ્રક્રિયા 4 ના E0 સેલનું મૂલ્ય નીચું છે પરંતુ ઓક્સિજનના ઓવર પોટેન્શિયલના કારણે પ્રક્રિયા 3 પસંદ થશે ઓક્સિજન એનોડ ઓકે સો એનોડ ઉપર થતી પ્રક્રિયામાં આ પ્રક્રિયા તમારી Cl- વાળી પસંદ થશે એટલે એનોડ ઉપર તમને શું મળશે તો Cl2 વાળી ચલો તેથી જનરલ પ્રક્રિયા શું થશે હવે તો NaCl એની પાણી સાથે એટલે કે જલીય દ્રાવણમાં પ્રક્રિયા કરશો તો Na+ વત્તા Cl- થશે ચલો તો કેથોડ ઉપર શું થાય તો H2O રિડક્શન પ્રક્રિયા થશે તો ચલો H2O વત્તા ઇલેક્ટ્રોન ગિવ્સ હાફ H2 પ્લસ OH- અને એનોડ ઉપર Cl- આયનમાંથી Cl2 વત્તા ઇલેક્ટ્રોન ચલો તેથી ઓવરઓલ પ્રક્રિયા જ્યારે તમે લખશો આખી ચોખ્ખી પ્રક્રિયા તો NaCl વત્તા H2O ગિવ્સ આ Na+ પ્લસ આમાંથી OH- પ્લસ H2 નું રિડક્શન થયું અને આમાંથી Cl2 નું ઓક્સિડેશન થયું તો ઓવરઓલ પ્રક્રિયા આપણી આ મળશે માટે આપણે 3 નિપજો મળે છે H2 Cl2 અને NaH ઓકે તો મિત્રો આ પ્રમાણે NaCl ના સાંદ્ર જલીય દ્રાવણનું જો તમારે વિદ્યુત વિભાજન સમજાવવું હોય તો આ પ્રમાણે આપણે બધને એનોડ અને કેથોડ ઉપર થતી પ્રક્રિયાઓ સમજાવી શકીએ છીએ હજુ મિત્રો આમાં જો મંદ જલીય દ્રાવણ લેશો તમે સમજો બરાબર હજુ જો NaCl નું મંદ જલીય દ્રાવણ લેવામાં આવે તો આપણને કઈ પ્રક્રિયા થશે તો યાદ રાખજો મંદ જલીય દ્રાવણ જો લેવામાં આવે તો હંમેશા કેથોડ ઉપર H2 વાયુ અને એનોડ ઉપર ઓક્સિજન વાયુ પ્રાપ્ત થશે રાઈટ એટલે કેથોડ ઉપર આ પ્રક્રિયા થશે અને એનોડ ઉપર આ પ્રક્રિયા થશે ક્યારે મંદ જલીય NaCl નું દ્રાવણ લઈએ ઓકે એટલે એ પણ તમે યાદ રાખજો ચલો હવે એના પછી એક સલ્ફ્યુરિક એસિડનો આ પણ તમને કદાચ એક માર્ક્સનો ટૂંકો પ્રશ્ન ક્યાંક પૂછાય તો આપણે યાદ રાખજો સલ્ફ્યુરિક એસિડના વિદ્યુત વિભાજન દરમિયાન એનોડ ઉપર થતી પ્રક્રિયા સમજાય બે પ્રક્રિયાઓ ખાલી યાદ જ રાખવાની છે એમાં જો મંદ સલ્ફ્યુરિક એસિડ યાદ રાખજો મંદ જલીય દ્રાવણ કોઈ પણ મંદ જલીય દ્રાવણ માટે હંમેશા એનોડ ઉપર ઓક્સિજન જ પ્રાપ્ત થાય યાદ રાખજો તો ચલો અહીં પણ મંદ સલ્ફ્યુરિક એસિડ છે તો જો આ પ્રક્રિયા છે ઓક્સિજનની પ્રક્રિયા છે તો 2H2O ગિવ્સ O2 + 4H + 4 ઇલેક્ટ્રોન બરાબર E0 સેલની વેલ્યુ 1.23 આ 1.23 શું છે આ પાણીનું વિદ્યુત વિભાજન જે થાય એની પ્રક્રિયા છે ઓકે એટલે હમ સમજી લેવા કે કોઈ પણ મંદ જલીય દ્રાવણ આવે તે કોપર સલ્ફેટ હોય Na2SO4 હોય MgSO4 હોય મંદ NaCl હોય કે મંદ સલ્ફ્યુરિક એસિડ કોઈ પણ મંદ જલીય દ્રાવણ આવે એટલે સમજવાનું કે એ પ્રક્રિયા એ એના પાણીના વિદ્યુત વિભાજનની પ્રક્રિયા હશે રાઈટ સો અહીં પણ પાણીનું વિદ્યુત વિભાજન કરો તો આ જ પ્રક્રિયા થાય એનોડ ઉપર ઓક્સિજન જ મળે તો અહીં પણ આ પાણીનું જ વિદ્યુત વિભાજન છે તમને અહીં પણ શું મળશે તો ઓક્સિજન જ એનોડ ઉપર પ્રાપ્ત થશે પણ જો દાખલા તરીકે સાંદ્ર સલ્ફ્યુરિક એસિડ તમે લેશો અને જો તમે એનું આ પ્રમાણે વિદ્યુત વિભાજન કરાવશો તો ટ્વાઇસ SO4 2 માઇનસ આયન એનું સામા ઓક્સિડેશન થશે H2OH2 2 માઇનસ આયનમાં અને બે ઇલેક્ટ્રોન મુક્ત થશે એના માટે E0 સેલ 1.96 વોલ્ટ તમને પ્રાપ્ત થશે ઓકે આ યાદ જ રાખવાની આ તો લગભગ આપણને યાદ રહેશે પણ આ સાંદ્ર સલ્ફ્યુરિક એસિડવાળી પ્રક્રિયા ખાસ યાદ રાખજો બહુ જ અગત્યનો પ્રશ્ન છે હજુ આના સિવાય કેટલીક બીજી વિદ્યુત વિભાજનીય પોસ્ટની નિપજો આપણને જે બુકમાં નથી આવી હું એનો ચાર્ટ બનાવીને તમને મોકલીશ
એ ચાર્ટ છે ઉતારી લેવાનો, કારણ કે એ ચાર્ટના આધારે દાખલાઓની ગણતરી આપણે કરવાની થશે. એમસીક્યુ પણ એ ચાર્ટના આધારે પૂછાય છે, રાઈટ? એ નવી બુકમાં નથી, જૂની બુકમાં આપણો હતો. હું એ ચાર્ટ તમને મોકલીશ, એ ચાર્ટ તમારે તૈયાર કરવાનો. ઓકે.